નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ. હું છું આપનો દોસ્ત કીર્તિદાન ગઢવી. મિત્રો, આવનાર 12 તારીખ એટલે કે અષાઢી બીજ એટલે જગન્નાથજીની યાત્રાનો દિવસ અને કચ્છીઓનું નવું વર્ષ. તો જગન્નાથજીનું મૂળ સ્વરૂપ એટલે કૃષ્ણ અને કૃષ્ણના વિરહમાં આખી જિંદગી વિતાવનાર રાધાને 100 વર્ષની ઉંમરે બુઢી રાધાને કનૈયાની યાદ આવે. અચાનક રાત્રે પટારામાંથી ખોલી અને વાહળી વગાડે અને પોતાની વેદના વ્યક્ત કરતું ગીત મારા પરમ સ્નેહી મિત્ર સાયરામ દવેનું અને મેં ગાયેલું આવી રહ્યું છે કીર્તિદાન ગઢવી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર તારીખ 12 તારીખના અષાઢી બીજ. તો જોવાનું ચૂકશો નહીં. જય માતા, જય દ્વારકાધીશ. નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો ભાવિન ભાનુશાલી. હું છું પ્રિયંકા પટેલ અને હું છું આપનો કીર્તિદાન ગઢવી. અને અમે ત્રણો લઈને આવી રહ્યા છે એક બહુ જ સરસ મજાનું ગીત અષાઢી બીજના દિવસે ઓનલી ઓન કીર્તિદાન ગઢવી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર. બીજો ગણ વેણું વગાડે. તો જોજો અને ખૂબ સારો પ્રેમ આપજો, જોવાનું ચૂકશો નહીં મિત્રો, કેમ કે આ બહુ જ સારું ગુજરાતી કોલેબોરેશન છે અને વન ઓફ આર ડ્રીમ પ્રોજેક્ટ છે. જય માતાજી.